हॉस्पिटल के सामने खड़े होके फूफू कर रहा है। बीबी बीमार है, अंदर है। क्या हुआ भाभी को? वही औरतों वाली बीमारी। औरतों वाली बीमारी? खर्चा इतना। सिगरेट कितने की? 10 रुपए की। 10 रुपए की? और जेब में कितनी पड़ी? एक और है। मरने के लिए तेरे पास पैसे हैं, लेकिन बीवी को मौत से बचाने के लिए पैसे नहीं। क्या बक रहा है? ये देख, मौत लिखी है इस पे, मौत। और ये सैनिटरी पैड पे जिंदगी। हसमत, 2 सिगरेट के पैसे से भाभी को ऐसी खतरनाक बीमारी जो महावरी के वक्त गंदा कपड़ा इस्तेमाल करने से हो सकती है, उससे बचा सकता है। और सिगरेट ना पीने से अपने आप को भी खतरनाक बीमारी से बचा सकता है। यानी कि मौत के पैसे से 2 जिंदगी खरीद सकता है तू, एक अपनी और एक अपनी बीवी की। सोच अब हंस। हीरोगिरी ये पीने में नहीं है, ये देने में। हरिओम तत्सत, हरिओम तत्सत। हरिओम तत्सत। पुत्रवती भव बेटी। पुत्रवती आ केव आशीर्वाद आपी दीधो प्रभु? शू आ सुहागण नारी माटे आशीर्वाद उचित नथी बेटी? आ तो बिचारी अभागणी छे महाराज, सुहागण होवा छता पण सुहागने सुख एना भाग्यमां नथी महाराज। केम? कारण? पति एने त्यागी दीधी छे महाराज। शू कीधुं? पत्नी नो त्याग? હજી તો વિવાહની હલ્દી પણ નથી છૂટી કે સન્યાસી થઈ ગયા, આ લંડી છોડીને એ કાશી જતા રહ્યા। કાશી? કાશીમાં તો ફક્ત અમારો જ સન્યાસ આશ્રમ છે બેટી। શું નામ છે તારા પતિનું? એમનું નામ છે વિઠ્ઠલભાઈ। જ્યાંથી આ લંડી છોડીને ગયા છે, રુકમણીએ અન્ન છોડી દીધું છે, દિવસ રાત પતિ માટે તપસ્યા કરે છે। આટલી નાની ઉંમરમાં તપસ્વીની બની ગઈ? તમારો આશીર્વાદ પાછો લઈ લો મહારાજ, મને આવી જ રીતે ઘૂંટી ઘૂંટીને મરવા દો। દીધેલો આશીર્વાદ પાછો ના લેવાય બેટી। હરિઓમ તત્સત, હરિઓમ તત્સત, હરિઓમ તત્સત, हरिओम तत्सत, हरिओम तत्सत। सच्चिदानंद, सच्चिदानंद। गुरुदेव। बोलो चैतन्य। प्रणाम गुरुदेव, तीर्थयात्रा थी एटला जल्दी आवी गया? हाँ विठ्ठल पंथ, एक नारी नी तपस्या अने एनी वेदना ना कारणे मने पाछो आवू पड़ो। परंतु गुरुदेव, નારીની તપસ્યા અને વેદના અને ગુરુદેવ, હું વિઠ્ઠલ પંથ નથી, તમારો શિષ્ય ચેતન્ય છું। વિઠ્ઠલ પંથ, તે ખૂબ જ મોટો અપરાધ કર્યો છે, પોતાનું અસલી નામ છુપાવીને મને પોતાનું ખોટું નામ ચેતન્ય બતાડ્યું। ગુરુદેવ, ગુરુને જૂઠું બોલીને કપટ કર્યું છે। ક્ષમા ગુરુદેવ, મને ક્ષમા કરી દો। ગૃહસ્થ આશ્રમથી દૂર ભાગીને સંન્યાસ લેવો એ કાયરતા છે, અધર્મ છે, પાપ છે। તારે પાપનું પ્રાશ્ચિત કરવું પડશે। કેવું પ્રાશ્ચિત ગુરુદેવ? સંન્યાસ આશ્રમ છોડીને ફરીથી તારી પત્ની સાથે ગૃહસ્થ આશ્રમ શરૂ કરો। ગુરુદેવ, એક સંન્યાસી ફરીથી ગૃહસ્થ બનશે તો સમાજ એનો બહિષ્કાર કરી દેશે। બહિષ્કારના ભયથી પોતાનું કર્તવ્ય છોડી દેશો? એક ગૃહસ્થને વગર સંતાને મુક્તિ નથી મળતી। પરંતુ ગુરુદેવ, પોતાના ગુરુદેવની આજ્ઞા માનો, ઘેર જઈને ગૃહસ્થ જીવનનું પાલન કરો, ત્યાં જુઓ। હા, અરે આ તો મારી રૂકમણી છે। રૂકમણી, રૂકમણી! સ્વામી, સ્વામી, મારા નાથ, મારા ત્યાં કયો અપરાધ થઈ ગયો કે તમે મને અસહાય છોડીને ચાલ્યા ગયા? અપરાધ તો મેં કર્યો છે રૂકમણી, તમે નહીં, હું તમારો અપરાધી છું, મને ક્ષમા આપો। નહીં નહીં, આવું નહીં બોલો સ્વામી, તમે મને મળી ગયા, મને બીજું કાંઈ નથી જોતું। હરિઓમ તત્સત, ગુરુજી, હરિઓમ તત્સત।
गुरुजी, गुरुदेव। अखंड सौभाग्यवती भव, पुत्रवती हो। तीरथ चरणों मजेना चारय धाम हृदय मजेना बद्धाय तीरथ चरणों मजेना चारय धाम ज्ञान निगीता ना गायक ज्ञानेश्वर ने बधाए करो प्रणाम ज्ञानेश्वर ने करो क्षमा करो ज्ञानेश्वर दया करो ज्ञानेश्वर अज्ञान अनीति अधर्म ना काला वादळ छवाया त्यारे प्रकाश बनी ने ज्ञानेश्वर आ धरती पर आव्या त्यारे प्रकाश बनी ने ज्ञानेश्वर आ धरती पर आव्या सुतेली आत्माओं ने जगाड़ी अमर करी गया पोतनु नाम ज्ञान निगीता ना गायक ज्ञानेश्वर ने बधाए करो प्रणाम ज्ञानेश्वर ने करो प्रणाम क्षमा करो ज्ञानेश्वर दया करो ज्ञानेश्वर ऊंच नीच ना भेद छोड़ी ने मानव धर्म समझाव्यो दया क्षमा करुणा ममतानु पावन पाठ भड़ाव्यो दया क्षमा करुणा ममतानु पावन पाठ भड़ाव्यो घर घर मा प्रेमनी ज्योत जगावीने पूरु करी गया पोतनु काम ज्ञान निगीता ना गायक ज्ञानेश्वर ने बधाए करो प्रणाम ज्ञानेश्वर ने करो प्रणाम क्षमा करो ज्ञानेश्वर दया करो ज्ञानेश्वर क्षमा करो ज्ञानेश्वर दया करो ज्ञानेश्वर क्षमा करो ज्ञानेश्वर दया करो ज्ञानेश्वर क्ष
क्षमा करो ज्ञानेश्वर, दया करो ज्ञानेश्वर, क्षमा करो ज्ञानेश्वर, दया करो ज्ञानेश्वर, क्षमा करो ज्ञानेश्वर, दया करो ज्ञानेश्वर। ओम इंद्राय नमः, ओम सूर्याय नमः, ओम वरुणाय नमः, ब्राह्मणाय नमः, ब्राह्मणाय नमः, ब्राह्मणाय नमः। गुरुदेव अनर्थ, अनर्थ नहीं, घोर अनर्थ થઈ ગયો છે ગુરુદેવ। આપણા આનંદી ગામમાં તો દાન પુણ્ય કરવાનું કઈ મહત્વ રહ્યું જ નથી ગુરુદેવ। કેમ કેમ કેમ? અરે આજે એકાદશી છે તો પણ એટલી મૈલી। એટલી એટલી શું મૈલી? ભિક્ષા, ભિક્ષા પર હમણાં છે શું ગુરુદેવ? તમારી પ્યારી આ રહી કેરી। તું મારો કેટલો સારો શિષ્ય છે, સાંભળ, તું તો જાણે છે મને કેરી બહુ ગમે છે, તો અંદર જઈને છુપાડી દે, હું હમણાં જ પૂજા પતાવીને આવું છું। તમે લપેટો, ઓમ વરુણાય નમઃ, જલ્દીથી જઈને મૂકું છું। ઓમ સૂર્યાય નમઃ, ઓમ વરુણાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ, ઓમ વરુણાય નમઃ, ઓમ વરુણાય નમઃ, ઓમ નમઃ નમઃ નમઃ। હું માની સાથે ઇન્દ્રાણી સ્નાન કરવા જાઉં છું। ઠીક છે ઠીક છે, પણ ત્યાં જઈને સંન્યાસીના અછૂત છોકરાઓને અડકતી નહીં। નિષ્પાપ છોકરાઓ કે અછૂત હોતા હશે? અરે મૂરખ, હું કોણ? મહાપંડિત વિશોભા, મારી પત્ની થઈને આટલું પણ નથી જાણતી કે માણસ માણસમાં અંતર હોય છે? હા પણ બાબા જ્ઞાનદેવ તો। રહેવા દે રહેવા દે, મને ઉપદેશ નહીં આપ, જા નાવા જા, મારી પૂજામાં ખલેલ પહોંચાડ્યું। ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય। ન્યાસીના છોકરાઓ, બેટા નિવૃત્તિ, નિવૃત્તિ કે છે ત્યાગીને, જે પ્રવૃત્તિથી દૂર રહે। અને આ જ્ઞાનદેવ? જે અપાર જ્ઞાની હો, જ્ઞાનનું સ્વરૂપ। ફક્ત જ્ઞાન જ ભક્તિ અને કર્મ નહીં? જ્ઞાનીથી ભક્તિ છે અને જ્ઞાનીથી કર્મ। અને માં મારું નામ સોપાન કેમ છે? સોપાન એટલે સીડી, જેની પર ચડીને જ્ઞાન પ્રાપ્ત થાય છે। અને માં મુક્તાયને કહેવાય ને, જે મુક્ત હોય અને મુક્તિ અપાવે, હા ને? હા બેટા, લે ખાઈ લે। તું પણ ખાને માં? અરે નહીં, આજે મારો એકાદશીનું વ્રત છે, ઉપવાસ છે મારો। માં આથી અમે પણ તમારી જેમ એકાદશીનો ઉપવાસ કરીશું? નહીં બેટા, પહેલા તારું જનેઉ થઈ જાય, પછી વ્રત ઉપવાસ ધર્મ કર્મ બધું કરજે, અત્યારે નહીં। અમારી જનોય ક્યારે થશે? નિવૃત્તિભાઈ ને હું અમે બંને મોટા થઈ ગયા ને, એના માટે તો તમારા બાપા ગંગાધર શાસ્ત્રીને મળવા ગયા છે। હરે કૃષ્ણ હરે કૃષ્ણ। લો તમારા બાપા આવી ગયા, તમે જમો, હું જોઉં છું। નિવૃત્તિ અને જ્ઞાન ની તો જનેઉ ની ઉંમર થઈ ગઈ છે, બ્રાહ્મણ કુળ માં જન્મ લઈને પણ શું આપણા બાળકો બ્રાહ્મણ નહીં કહેલાશે? જન્મથી જ કેમ, આપણા બાળકો તો જન્મથી અને કર્મથી બ્રાહ્મણ જ છે, પરંતુ આ સમાજ એને કેવી રીતે સમજાવવું? આ આપણા બાળકોના ભવિષ્યનો પ્રશ્ન છે સ્વામી, કંઈક રસ્તો તો કાઢવો જ પડશે। શું કરવું કંઈ સમજાતું નથી। અચ્છા જો ત્રંબકેશ્વર જઈને, ત્યાં જઈને જનેયું કરાવી દઈએ તો? ત્રંબકેશ્વર? હા, તીર્થયાત્રા અને દેવદર્શનની સાથે સાથે બાળકોનો યજ્ઞોપવિત સંસ્કાર પણ થઈ જશે, આપણા બાળકો આલંદીના બ્રાહ્મણોમાં સ્થાન પામવા યોગ્ય થઈ જશે। રુકમણી, તો સુંદર સુઝાવ આપીને તમે મારી ચિંતા દૂર કરી દીધી, તો પછી તીર્થયાત્રાની તૈયારી કરો, શુભાતિ શીઘ્રમ। દીકરા જ્ઞાનુ, જ્ઞાનુ, રાધા, રાધા, તો આટલી દૂરથી એકલી ચાલતી આવી ગઈ? ના એકલી નહીં, માં સ્નાન કરવા આવેલી એમની સાથે જ આવી ગઈ, અને બાબા એમને બહાનું કરીને તારા માટે ફળ લઈને આવીને
બાનું કરીને કેમ? બાબા તમને લોકોને બ્રાહ્મણ નથી માનતા ને, એટલા માટે. અને તું તું માને છે? હા, હું તો તને સંસારમાં સૌથી મહાન માનું છું. જેમ કે રાધાનો શ્યામ. કેમ? શું કેમ? મારું મન કે એટલા માટે. રાધા મુક્તા રાધા. માં આવ બેટી. પ્રણામ માતાજી. આવ, તમારા માટે ફળાહાર લાવી છું. આજે એકાદશી છે ને? જીઓ બેટી જીઓ. રાધા સોપાન, મુક્તાને અંદર લઈ જા. રાધા તારી માં કેમ છે? સારા છે, એમની સાથે તો હું આવી છું. હા, ક્યાં છે? અહીંયા ક્યાંથી? એ તો ઘાટ ઉપર સ્નાન કરીને પૂજા કરી રહી છે. અચ્છા, મને લાગ્યું તમે મને ત્યાં જ મળી જશો. નહીં બેટી, અમે લોકો તો લોકોના આવ્યાની પહેલા નદી પર અંધારામાં જઈને સ્નાન કરી લઈએ છીએ. રાધા બેટી. પ્રણામ કાકાજી. જીવતી રહે દીકરી, જીવતી રહે. અમે તો આજે તીર્થયાત્રા પર જઈ રહ્યા છીએ. ક્યાં? ત્રંબકેશ્વર. ત્રંબકેશ્વર? નિવૃત્તિ બેટા, નિવૃત્તિ, નિવૃત્તિ, નિવૃત્તિ. નિવૃત્તિ નિવૃત્તિ દીકરા, નિવૃત્તિ. હે ભગવાન, આ શું થઈ ગયું? શાંત થઈ જાઓ બાબા, થવા કારણે કોણ અટકાવી શકે? મારું લાલ. નિવૃત્તિ, મારો લાલ ક્યાં છે? ધીરજ રાખો માં, જો તમે આવી રીતે ધીરજ ખોઈ બેઠશો તો અમારું કોણ ધ્યાન રાખશે? માં માં પાણી. Oh, my God.
લાવ સોપાન, હું પાણી લઈને આવું છું. ઓમ દેવાંચ વૃષણાંચ ગુરુકાંચન સનિવમ બુદ્ધિભૂતમ ત્રિલોકેશમ તમ નમામિ બૃહસ્પતિમ. ઓમ દેવાંચ વૃષણાંચ ગુરુકાંચન સનિવમ બુદ્ધિભૂતમ ત્રિલોકેશમ તમ નમામિ બૃહસ્પતિમ. હરિ હરે. અનર્થ, ઘોર અનર્થ ગુરુજી. પણ કેવું અનર્થ ગુરુજી? અરે ઓલો જો, સન્યાસી નો છોકરો આવી રહ્યો છે. આ લોકો તો તીર્થયાત્રા પર ગયા હતા ગુરુદેવ. અરે સાધુઓના છોકરાઓને કોણ ઘૂસવા દે છે તીર્થધામમાં? પોતાનું કાળું મો લઈને આવી ગયા હશે. અરે ઓ સાધુડાના છોકરા, અમારા નાવાના સમયે તારે પાણી ભરવાનું થાય છે? શું કામ અમારો ધર્મ ભ્રષ્ટ કરે છે? અરે અરે, આ ક્યાં ચાલ્યો આવે છે? તું ત્યાં જ ઉભો રહે, થોડું પાણી ભરવું છે માસી. ઓહો, આ છૂટે તો નાકે દમ કરી દીધો છે. ચારે બાજુ આમ તેમ ફેલાયેલા પડ્યા છે. અરે જરા જોઈને ચાલ, આ છે કે નહીં, અત્યારે અડી જાત તું. કેમ રે જ્ઞાનુ, તે આટલું મોટું દુસ્સાહસ કેવી રીતે કર્યું? ભૂલી ગયો અમે તને નાથ બહાર કર્યો છે? જા, આ જાત પાત નો ભેદભાવ તો અમારા વેદોમાં ક્યાંય નથી લખ્યો કાકાજી. કાલનો છોકરો મને ધર્મ શીખવાડે છે. ને સાંભળ, હું તારો કાકો નથી. તારો કાકો હશે કોઈ વટલાયેલો. હ, વેદ ભણેલા બ્રાહ્મણ થી આવા શબ્દો શોભા નથી દેતા. અચ્છા, તો તું મને હવે એ પણ શીખવાડશે કે મારી શોભા સામા છે? નીચ કહી નો. અરે ગુરુદેવ, અનર્થ થઈ ગયો, ઘોર અનર્થ થઈ ગયો. અરે અનર્થ સાનો થઈ ગયો? આવાની જોડે આવું જ થવું જોઈએ. અનર્થ આ નહીં ગુરુદેવ, અનર્થ એ કે તમે ઓલા અછૂત છોકરાને અડી લીધું, એટલે તમારે ફરીથી નાવું પડશે. હઈ, નાવું કેમ પડશે મારે? અરે થોડું ગંગાજળ મારી પર છાંટી દે, એટલે હું પવિત્ર થઈ જઈશ. નહીં નહીં મહાપંડિત, તહેવારના દિવસે આ નહીં ચાલે. હવે તો પાણીમાં ડૂબકી લગાડવી પડશે. હા ચાલો ચાલો, લગાવો ડૂબકી. હા, પાણીમાં ફરીથી ડૂબકી. ના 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 ના, ગુરુદેવ અનર્થ થઈ ગયું. પંડિતજી લગાવો ડૂબકી. અરે લગાવી લો ગુરુદેવ, લગાવો ડૂબકી. અરે અરે લગાડવી પડશે. લગાવો ના ના, અરે છોડો, અરે જવા દો. અરે લગાવો, ઠંડી ઘણી છે. ના ના લગાવો, લગાવો ના ના ના, અરે ફેંકો જલ્દી. તો અબળાઈ ગયા છો, એટલે નાખો, અમને પાણીમાં નાખો. ના ના ગુરુદેવ, અરે છોડી, અરે જવા દો મને. અરે ના, જ્ઞાન સોપાન. મારો લાલ, તું જીવિત છે બેટા. ભગવાન ભગવાન, તું કેટલો દયાળુ છે હું જાણું છું બેટા. તને હમણે જ બચાવ્યા છે. બેટા નિવૃત્તિ, આ ચમત્કાર કેવી રીતે થયો બેટા? મેં તો મારી આંખોથી જોયું હતું બેટા. હા બાબા, વાઘે મને ઉપાડી લે ગુફામાં જઈને છોડી દીધો. હા, જ્યારે મારી આંખો ખુલી ત્યારે મેં જોયું. અલખ નિરંજન. સોહમ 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 સોહમ. ઉઠો નિવૃત્તિનાથ, અહીંયા આવો.
મારી નજદીક આવો, આવો અહીંયા બેસી જાઓ, હું ગુરુ ગોરખનાથનો શિષ્ય ગહનીનાથ તને મારો શિષ્ય બનાવીને નાથ પંથની દીક્ષા આપું છું. અલખ નિરંજન, તને ભક્તિ, કર્મ અને સાંખ્યનું પૂરું જ્ઞાન પ્રાપ્ત થાય, જે તું તારા નાના ભાઈ જ્ઞાનદેવને આપીને એને તારો શિષ્ય બનાવે. કારણ કે જનકલ્યાણનું કાર્ય જ્ઞાનદેવના હાથેથી જ થશે. જો આંખો ખોલીને સામે જો, આદિ ગુરુ પ્રલયંકારી ભગવાન ભૂતનાથ શંકરનું જ રૂપ છે તું. નિવૃત્તિનાથ, ત્યાં જો. જગના પાલન કરતા શ્રી વિષ્ણુ હરિ ભગવાન, જેનું જ્યોતિ રૂપ છે જ્ઞાનદેવ જ્ઞાનેશ્વર, અને આ છે ત્રૈલોક્ય વિધાતા સૃષ્ટિકર્તા પ્રજાપતિ બ્રહ્મદેવ, જેના રૂપમાં તારા નાના ભાઈ સોપાન દેવે જન્મ લીધો છે. નિવૃત્તિનાથ, હવે તને જેનું દર્શન થઈ રહ્યું છે આ જ છે આદિશક્તિ મહામાયા, જેની જ્યોતિ કિરણ તારી પવિત્ર બહેન મુક્તા છે. અને આ રીતે બ્રહ્મા વિષ્ણુ મહેશની ત્રિમૂર્તિ દત્ત ભગવાન અને આદિ માયાના જ્યોતિ પ્રકાશથી સંસારના અજ્ઞાનનું અંધારું દૂર કરવા માટે જ તમારા ચારે ભાઈ બહેનોનો જન્મ થયો છે. જાઓ શિષ્ય, મારું આપેલું સંપૂર્ણ જ્ઞાન તારા નાના ભાઈ જ્ઞાનેશ્વરને આપીને એને તારો શિષ્ય બનાવો. જેવી આજ્ઞા ગુરુદેવ. જા પુત્ર. અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન. જ્ઞાનદેવ, નિવૃત્તિ આજથી તમારા ગુરુ થયા, આશીર્વાદ લો એમના. ગુરુદેવ, મને આશીર્વાદ આપો. આપની પાસેથી જ્ઞાન પ્રાપ્ત કરીને જન કલ્યાણમાં સફળ થઈ શકું. તથાસ્તુ, આવું જ થશે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જુઓ, જેમ હું તમારી માં છું ને, એમ જ આ ગીતાને પોતાની માં સમજો. આ ધર્મગ્રંથમાં બધા જ્ઞાન અને દર્શનનો નિચોડ છે. બોલો, ગીતા આપણી માં છે. ગીતા આપણી માં છે. ગીતા આપણી માં છે. ગીતા આપણી માં છે. જ્ઞાનુ, અરે રાધા, આ અહીંયા આવી જા. આ શું પાઠ વાંચે કરે છે? એ જ મારા ગુરુ નિવૃત્તિ ભૈયા જે શીખવાડે છે ગીતા જ્ઞાન. ગીતા જ્ઞાન? એવું શું છે ગીતા જ્ઞાનમાં? ગીતામાં બધું જ છે રાધા. ભક્તિ યોગ, કર્મ યોગ, જ્ઞાન યોગ અને માનવધર્મ. માનવધર્મ આ કયો ધર્મ છે? સૌથી ઊંચો ધર્મ, જે ભેદભાવને હટાવીને સમાનતા શીખવાડે છે. ઓ, તું તો બહુ મોટો પંડિત થઈ ગયો છે જ્ઞાનુ.
અચ્છા, તમારો જનોઈ ક્યારે થશે? લાગે છે હવે અમારી જનોઈ થઈ જશે. બાબા ગંગાધર શાસ્ત્રી ને ત્યાં ગયા છે. ઓમ ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુદેવ મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુ. ઓમ ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુદેવ મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુ. કયો વિઠ્ઠલભાઈ, આજે બ્રાહ્મણોની સભામાં કેવી રીતે આવવાનું થયું? શું કેવું છે? શાસ્ત્રીજી, કહેવું તો એ જ છે જે વારે ઘડીએ કહું છું, પરંતુ મારા બાળકોએ સંપૂર્ણ જ્ઞાન ધારણ કરી લીધું છે. હવે તો મારા નિવૃત્તિ ને જ્ઞાનના યજ્ઞોપવિત સંસ્કાર કરી દો, એમને શુદ્ધ કરી દો. છી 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 છી, નીચ, ઘોર અનર્થ થઈ જશે શાસ્ત્રીજી. એક ભ્રષ્ટ સંન્યાસી કે પુત્રો કા યજ્ઞોપવિત, અસંભવ અસંભવ. વિશોબાજી, ભ્રષ્ટ સંન્યાસી નું પાપ તો મારાથી થયું છે, એનો દંડ મારા નિષ્પાપ બાળકોને શા માટે? અરે જ્ઞાની, પિતાના પાપોનું ફળ સંતાનોએ ભોગવવું જ પડે છે, આ જ અમારા ધર્મશાસ્ત્રોનો નિયમ છે. વિઠ્ઠલદેવના પાપનો પ્રશ્ચાતાપ કરવાનો કોઈ ઉપાય હોય તો? ભ્રષ્ટ સંન્યાસીના પાપનો પ્રશ્ચાતાપનો વિકલ્પ અમારા કોઈ ધર્મસ્થાનમાં નથી. અને જ્યાં શાસ્ત્ર મૌન હોય ત્યાં માત્ર એક જ પ્રાયશ્ચિત માનવામાં આવે છે. કેવું પ્રાયશ્ચિત? કયું પ્રાયશ્ચિત? દેહાંત પ્રાયશ્ચિત. દેહાંત પ્રાયશ્ચિત? હા, મનુસ્મૃતિ મે મનુ મહારાજે સ્પષ્ટ લખ્યું છે કે એક ભ્રષ્ટ સંન્યાસી માટે કેવલ એક જ પ્રાયશ્ચિત છે, દેહાંત પ્રાયશ્ચિત. દેહાંત પ્રાયશ્ચિત? દેહાંત પ્રાયશ્ચિત અર્થાત આત્મહત્યા. પ્રાણ ત્યાગ કરવાનો ઘોર પાપનો પશ્ચાતાપ થાય છે. નહીં તો મારે બચ્ચો કી શુદ્ધિ નહીં હો સકતી. એમની ક્યારેય જનોઈ નહીં થાય, એ ક્યારેય બ્રાહ્મણ નહીં થઈ શકે, એ પણ તમારી જેમ પાપી કહેવાશે. શાસ્ત્રીજી, તમે ધર્મ બહુ કડક હોય છે વિઠ્ઠલદેવ. જ્યારે આણંદીના લોકોએ નિર્ણય લઈ લીધો છે તો પછી અમે શું કરી શકીએ છીએ? ઠીક છે શાસ્ત્રીજી, યદિ તમારો ધર્મ બલિદાન માંગે છે તો હું મારો દેહાંત પ્રાચ કરીને મારા દીકરાઓનો માર્ગ પ્રશસ્ત કરીશ. હું મારા પ્રાણ ત્યાગીને એમને બ્રાહ્મણ સમાજમાં પ્રતિષ્ઠા અપાવીશ. હું મારા પ્રાણ ત્યાગી દઈશ, પ્રાણ ત્યાગી દઈશ, પ્રાણ ત્યાગી દઈશ, પ્રાણ ત્યાગી દઈશ, પ્રાણ દઈ દઈશ. હે ઈશ્વર, જો વિઠ્ઠલ દેવે સાચે પોતાના પ્રાણ લઈ લીધા તો એના બાળકો નિરાધાર થઈ જશે. ભગવાન, ભગવાન, મારા પાપોનો દંડ મારા નિષ્પાપ બાળકો ભોગવે એવું કદાપી નહીં થવા દઉં, કદાપી નહીં થવા દઉં. મારા દેહાંત પ્રાયશ્ચિતથી મારા બાળકોનો યજ્ઞોપવિત સંસ્કાર થઈ શકશે, એ બ્રાહ્મણ કુળમાં પ્રતિષ્ઠિત થઈને સમાજમાં પૂજા થશે એમની. પરંતુ આ વાત હું રૂકમણીને કેવી રીતે કહીશ? મેં બધું સાંભળી લીધું સ્વામી. રૂકમણી, જો આ કોઈ પાપ છે તો આ પાપ આપણે બંને કર્યું છે આપણા બાળકો માટે. હું પણ તમારી સાથે પ્રાણ ત્યાગ દઈશ. આ તમે શું કહો છો રૂકમણી? પછી મારા બાળકોનું શું થશે? એમની દેખભાળ કોણ કરશે? આ નાથોનો નાથ એમની સંભાળ રાખશે. હવે આપણી સામે એક જ માર્ગ છે, આપણા બંનેનો એક સાથે દેહ ત્યાગ. ત્યાગ? આપણા પ્યારા બાળકોનો ત્યાગ? સાહસ રાખો સ્વામી, આપણે એમના ભલા માટે જ બલિદાન કરી રહ્યા છીએ ને. કિંતુ આ વાત આપણા બાળકોને કેવી રીતે કહીશું? આપણે આપણી છાતી પર પથ્થર રાખી લઈશું. આપણા બાળકોને આ વિષય પર ખબર પણ નહીં પડવા દઈશું. માં, શાસ્ત્રી કાકાએ અમારા જનોઈ વિશે શું કીધું? થઈ જશે બેટા જનોઈ, થોડું પ્રાયશ્ચિત કરવું પડશે. કેવું પ્રાયશ્ચિત? એ લોકો જેમ કહેશે એવી રીતે.
લો બાળકો ખાઈ લ્યો. માં ખબર નહીં કેમ આજે મારું મન કે છે કે આજે હું તમારા હાથે જ જમું. હા હા બેટા. લે બેટા ખાઈ લે. તમારા મોટા થઈ ગયા પછી તમને મારા હાથેથી ખવડાવવા માટે તમારી માં બેઠી થોડી રહેશે. એવું શા માટે કે છે માં? તું તો 100 વર્ષ જીવીશ. હા ત્યારે તો અમે બધા અમારા હાથેથી તને જમાડીશું. માં તું રડી રહી છે. આવજ નહીં તો. તમે લોકો ખાઈ પી લો, હું તમારી સુવાની તૈયારી કરું છું. ફૂલો જેવા મહેકો તમે ઓ મારા લાડકા. ફૂલો જેવા મહેકો તમે ઓ મારા લાડકા. પૂનમના ચંદા જેવા ચમકો મારા લાડકા. ફૂલો જેવા મહેકો તમે ઓ મારા લાડકા. ફૂલો જેવા મહેકો તમે ઓ મારા લાડકા. નાની ઉંમર છે, લાંબો રસ્તો છે, તમારે ચાલતા જવાનું છે. નાની ઉંમર છે, લાંબો રસ્તો છે, તમારે ચાલતા જવાનું છે. આંધી અને તુફાન પણ આવે, તમે ના ઘબરાતા. ધર્મના રસ્તા પર ચાલતા જાઓ મારા લાડકા. ફૂલો જેવા મહેકો તમે ઓ મારા લાડકા. ફૂલો જેવા મહેકો તમે ઓ મારા લાડકા. અમારા પર જે દુખો આવ્યા, તમારા પર કદી ના આવે. અમારા પર જે દુખો આવ્યા, તમારા પર કદી ના આવે. આ ખોટા સંસારમાં લાડલો સત્ય તમારો જીતે. ધર્મના રસ્તા પર ચલતા જાઓ મારો લાડલો. ફૂલો જેવા મહેકો તમે ઓ મારા લાડકા. ફૂલો જેવા મહેકો તમે ઓ મારા લાડકા.
અમે ન રહીએ, આશીષ અમારી સદા તમારી સાથે રહે. અમે ન રહીએ, આશીષ અમારી સદા તમારી સાથે રહે. પાપનો ભલે ભીની થાય પણ આંખોથી આંસુ ન બહે. જ્ઞાનની ગંગા વહાવતા જાઓ મારા લાડલા. ફૂલો જેવા મહેકો તમે ઓ મારા લાડકા. ફૂલો જેવા મહેકો તમે ઓ મારા લાડકા. પૂનમના ચંદા જેવા ચમકો મારા લાડકા. ફૂલો જેવા મહેકો તમે ઓ મારા લાડકા. ફૂલો જેવા મહેકો તમે ઓ મારા લાડકા. મનુષ્યનો સ્વભાવ છે. જાણું છું ભાઈ, જો આપણે જ આ રીતે દુખી રહેશું તો મુક્તા અને સોપાનના આંસુ કોણ લૂછશે? નાઈ ધોઈ લે,
તમને ભૂખ લાગી હશે ને? શું થયું સોપાન? મને બહુ ભૂખ લાગી છે, કઈ ખાવા માટે આપને? ઘરમાં તો અનાજનો એક દાણો નથી. તો પછી હું બગીચામાં જઈને ફળ તોડીને લાવું? લોકો તો આપણને અછૂત સમજે છે, પછી બગીચામાં ઘૂસવા કોણ દેશે? અચ્છા તો હું ઘાટ પર જઈને ભીખ માંગીને આવું છું. સોપાન, ભીખ માંગીને તો આપણા મા બાપને આવી રીતે જ લજ્જાવીશ? આમાં લજ્જાવાની શું વાત છે જ્ઞાન? બ્રાહ્મણને તો ભિક્ષુ કહેવાય જ છે જ્ઞાન. ભાઈ, તો ભાઈ હું જઈને ભિક્ષા લઈ આવું? ના સોપાન, તારા જેવા નાના બાળકને દયાની ભીખ ઉપર ના જીવાય, પુરુષાર્થ કરવો જોઈએ. પુરુષાર્થ? મધુ કરી લાવીને પોતાની ભૂખ શાંત કરવી એ તો બ્રાહ્મણનો ધર્મ છે, પણ કોઈની સામે હાથ ફેલાવવાથી હીનતાની ભાવના જાગે છે ભાઈ. મધુ કરી લાવી બીજાની સામે હાથ ફેલાવવાનું નથી હોતું. જેવી જેની ઈચ્છા એ પોતે મધુ કરી આપીને તારાથી આશીર્વાદ પામશે. ઠીક છે ભાઈ, જો તમે કહેતા હો તો. અચ્છા અચ્છા, રહેવા દે, હું પોતે જ લઈને આવું છું મધુ કરી. લાવ સોપાન, જોડી મને આપી દે. નહીં નહીં, હું જાઉં છું. ક્ષમા કરો ભાઈ, તમે મારા ગુરુ છો, તમારી આજ્ઞા પર ચાલવું એ મારો ધર્મ છે, મારું કર્મ છે. આખો
ઉભા રહી ગયા ને આલે રાધા રાધા હજુ સુધી કોઈએ કઈ નથી આપ્યું પણ તું જ્ઞાન આ લઈ લે હું બીજો લોટ લઈને આવું છું નહીં રાધા આ ઘરમાંથી અન્ન લેવાનો જીવ નથી ચાલતો જીવ નથી ચાલતો કેમ તારા બાપુએ ના પાડી છે બેટા જ્ઞાન દેવું માં ક્ષમા કરજો શા માટે બેટા મેં ભૂલથી તમને માં કહી દીધું તો આમાં શું બગડી ગયું બેટા હું તો તારી માં સમાન જ છું માં તું આને મારી વધુ કરી લેવાનું કે ને બેટા એના માટે મને માફ કરજો માજી કેમ કેમ તું રાધાથી રિસાઈ ગયો છે ના ના તો પછી એનું મન કેમ દુખાવે છે જો તે રાધા પાસેથી સીધું નહીં લીધું તો એને કેટલું દુઃખ થશે કોઈનું મન દુખાવું શું આ જ માનવ ધર્મ છે માનવ ધર્મ નહીં નહીં માજી મારાથી ભૂલ થઈ ગઈ તમે બરાબર જ કીધું કોઈનું મન દુખાવું પાપ થશે લાવ રાધા અનર્થ ઘોર અનર્થ અરે રાધા આ શું અનર્થ કરી રહી છે મેં તને કહ્યું નતું કે મારા ઘરે ભીખ માંગવા નહીં આવતો અને તે પણ ધર્મનું ધ્યાન નહીં રાખ્યું એક સંન્યાસીના છોકરાને ભીખ આપે છે એ છોકરા હું મારા ઘરનું અનાજ તારા જેવા નીચના પેટમાં નહીં જવા દઉં લે મુક્તા આ જરાક લોટને બાંધી નાખ હું હમણાં જ રોટલી શેકીને આપું છું રોટલી બનાવું તો છોકરીઓનું કામ છે ભાઈ હું હમણાં જ બનાવી દઉં છું અચ્છા તો તું રોટલી બનાવ હું જઈને જ્ઞાન પ્રણામ કરીને આવું છું અચ્છા લાકડી કે નથી આગ અને તવો પણ તૂટી ગયો છે રોટલીઓ કેવી રીતે શેકું ઓમ રામ કૃષ્ણ હરિ ઓમ રામ કૃષ્ણ હરિ ઓમ રામ કૃષ્ણ હરિ ઓમ રામ કૃષ્ણ હરિ મારી પીઠ ઉપર જ રોટલી શેકી લે ઓમ રામ કૃષ્ણ હરિ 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 ઓમ રામ કૃષ્ણ જ્ઞાનદેવ આ બધું શું થઈ રહ્યું છે ચમત્કાર કરવા માટે યોગ વિદ્યા નથી હોતી જ્ઞાન ચમત્કાર નહીં ભાઈ સોપાને ભૂખ લાગી હતી ભૂખ તરસ જેવી નાની નાની બાબતો માટે યોગ વિદ્યાનો ઉપયોગ કરવો એ વિદ્યાનું અપમાન છે આનાથી યોગીની સાધના ખંડિત થઈ જાય છે ભૂલ થઈ ગઈ ભાઈ ક્ષમા કરો આજે મારું મન બહુ દુઃખી છે ભાઈ કેમ શું થયું લોકોનું આવું અપમાન આપણે ક્યાં સુધી સહન કરશું શું આપણી શુદ્ધિનો કોઈ ઉપાય નથી
જેનું મન શુદ્ધ હોય એને દેખાવની શુદ્ધિની શું જરૂર પડે? જરૂર છે સમાજ સુધારની, અને એ ત્યારે શક્ય છે જ્યારે એ લોકો આપણને બ્રાહ્મણ માને. એનો તો ફક્ત એક જ ઉપાય છે. શું ઉપાય? ગંગાધર શાસ્ત્રી આપણું યજ્ઞ પવિત્ર સંસ્કાર કરી આપણને બ્રાહ્મણ બનાવી દે. ગંગાધર શાસ્ત્રી? હા. તો ચલો ભાઈ, શાસ્ત્રી કાકાને ત્યાં જઈએ. હા ચલ ચલો ચલો. યમ બ્રહ્માય નમઃ. ઓમ બ્રહ્માય નમઃ. ઓમ બ્રહ્માય નમઃ. ઓમ બ્રહ્માય નમઃ. જય હો બ્રહ્મદેવ. અરે રાધા દીકરા, આ શું છે? કાકાજી આ રસ્તામાં પડ્યા હતા, લાગે છે એની માં કઈક ચાલી ગઈ છે. કેટલા નાના છે આ લોકોને ભૂખ લાગી હશે. તું ઉભી રહે, હું દૂધ લાવીને પીવડાવું છું. કાકાજી તમે કેટલા દયાળુ છો. મા બાપ વગરના છોકરા ઉપર કોને દયા નો આવે દીકરા. આવા તો કેટલાય બાળકો વગર મા બાપના અનાથ હોય છે. હા દીકરા, આપણે એના પર દયા કરવી જોઈએ, એ તો આપણા મનુષ્યનો ધર્મ છે. કાકાજી ત્યાં જુઓ, આમના પણ મા બાપ નથી રહ્યા, એ લોકો પણ અનાથ છે. આ શું કાકાજી, શું આ લોકો ગલુડિયાથી પણ ખરાબ છે? ના ના દીકરા, આ વાત નથી. રાધા મુક્તા. પ્રણામ શાસ્ત્રી કાકા. જીવતા રહ્યો, સુખી રહ્યો. કાકાજી આમની જનોઈ કરાવીને એમને શુદ્ધ કરી દો ને. મને દુઃખ છે દીકરા કે આ વાત મારા તાબાની નથી. શાસ્ત્રી કાકા, અમારા મા બાપથી તમે જે દેહ પ્રાશ્ચિત કરાવ્યું, શું એમના બલિદાન પછી પણ અમારી શુદ્ધિ નહીં થઈ શકે? અવશ્ય થઈ શકે છે દીકરા, પણ આ શુદ્ધિ કેવળ પેઠલના વિદ્યાધર શાસ્ત્રીઓ કરી શકે છે. એમના નિર્ણયની સામે આનંદી શું, આખો સંસાર માથું નમાવે છે. પણ પેઠણ જેવા બીજા ગામમાં અમારું સાંભળશે કોણ, અને મા પંડિત સુધી અમે પહોંચશું પણ કેવી રીતે? કાકાજી કાકાજી, તમે એમના માટે એક પત્ર કેમ નથી લખી આપતા? ઠીક છે, હું પેઠલના લોકોને હમણાં જ કાગળ લખી દઉં છું. ફૂલો જેવા મહેકો તમે ઓ મારા લાડકા. ફૂલો જેવા મહેકો તમે ઓ મારા લાડકા. પૂનમના ચંદા જેવા ચમકો મારા લાડકા. ફૂલો જેવા મહેકો તમે ઓ મારા લાડકા. ફૂલો જેવા મહેકો તમે ઓ મારા લાડકા. નાની ઉંમર છે, લાંબો રસ્તો છે, તમારે ચાલતા જવાનું છે. આંધી અને તુફાન પણ આવે, તમે ના ઘબરાતા. ધર્મના રસ્તા પર ચાલતા જાઓ મારા લાડકા. ફૂલો જેવા મહેકો તમે ઓ મારા લાડકા. ફૂલો જ
જેવા મહેકુ તમે ઓ મારા લાડકા. અમારા પર જે દુખો આવ્યા તમારા પર કદી ના આવે, અમારા પર જે દુખો આવ્યા તમારા પર કદી ના આવે. આ ખોટા સંસાર માં લાડલો સત્ય તમારો જીતે, ધર્મ ના રસ્તા પર ચલતા જાઓ મારો લાડલો. ફૂલો જેવા મહેકો તમે ઓ મારા લાડકા, ફૂલો જેવા મહેકો તમે ઓ મારા લાડકા. ચંદા જેવા ચમકો મારા લાડકા, ફૂલો જેવા મહેકો તમે ઓ મારા. તમે ચારો સંન્યાસીના બાળકો છો અને તમને શુદ્ધ કરવા માટે આણંદીના ગંગાધર શાસ્ત્રીએ અમારી પાસે મોકલ્યા છે. પરંતુ છોકરાઓ, ધર્મશાસ્ત્રોના અનુસાર સંન્યાસી પુત્રોને જનેઉ આપીને બ્રાહ્મણ નહીં બનાવી શકાય. તો પછી અમારા માટે બીજો કોઈ રસ્તો છે? એક જ રસ્તો છે. તમે જેવા છો એવા જ રહીને ભગવાનને ભજતા રહો, એનાથી તમારા પાપોનો નાશ થશે. એટલે તનથી નહીં, મનથી તો શુદ્ધ થઈ જ શકશો. પણ અમારા મા અને બાબાએ અમારા માટે જે દેહ પ્રાશ્ચિત કર્યો છે, શું એ પ્રાશ્ચિતનો કોઈ મૂલ્ય નથી? મહારાજ, તમે તો મહાપંડિત છો, ધર્માધિકારી છો, આવશ્યકતા અનુસાર તમે ધર્મના નિયમો બદલી શકો છો. સનાતન ધર્મના નિયમોને કોઈ નથી બદલી શકતું. મહારાજ, મારા ભાઈઓને શુદ્ધ કરીને એમને જનોઈ આપી દો. મહારાજ, દયા કરવી એ તો બ્રાહ્મણનો ધર્મ છે. મહારાજ, તમે ચાહો તો અમે બધા પ્રાયશ્ચિત કરી શકીએ છીએ. પ્રાયશ્ચિત? શાસ્ત્રીજી, મનુષ્યોની વિધિ વિધાન અનુસાર આ લોકોથી 5 પ્રતિજ્ઞા લઈને આ લોકોને શુદ્ધ કરી શકાય છે. હા શાસ્ત્રીજી, 5 પ્રતિજ્ઞા કરાવી લો. 5 પ્રતિજ્ઞાઓ? ઠીક છે. મહારાજ, હું મારી બહેનને ભાઈઓ તરફથી 5 પ્રતિજ્ઞાઓ કરવા તૈયાર છું. ભાઈ, પ્રતિજ્ઞા હું કરીશ. લાવો જળ. રામદાસ, બધાથી પહેલી પ્રતિજ્ઞા એ છે કે તમારે બધાને આજીવન બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરવું પડશે. અમે પ્રતિજ્ઞા કરીએ છીએ કે અમે આજીવન બ્રહ્મચર્યનું પાલન કરીશું. અમે પ્રતિજ્ઞા લઈએ છીએ. તમે સત્ય અને અહિંસા પર ચાલશો. અમે પ્રતિજ્ઞા કરીએ છીએ.
તમે એકમેવો દ્વિતીય નાસ્તિ પર વિશ્વાસ કરશો. અમને માન્ય છે. તમે બ્રાહ્મણ ધર્મ ક્યારે નહીં છોડો. બ્રાહ્મણ ધર્મ? અમે તો માનવ ધર્મમાં વિશ્વાસ કરીએ છીએ મહારાજ. માનવ ધર્મ જ તો સાચો બ્રાહ્મણ ધર્મ છે. તો અમે પ્રતિજ્ઞા કરીએ છીએ કે માનવ ધર્મના પ્રચાર માટે અમારું આ જીવન આપી દેશું. પાંચમી પ્રતિજ્ઞા એ છે કે તમે કોઈ અછૂતનો પોતાના ઉપર પડછાયો પણ નહીં પડવા દો. અછૂત? અછૂત કોને કહેવાય? અરે અછૂત નથી જાણતા. અછૂત એ જ કે અછૂત કહેવાનો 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 મતલબ એ છે કે જેને આપણે અછૂત માનીએ છીએ. ભેદભાવ આ તો કોઈ પણ વેદ શાસ્ત્ર માં નથી બતાડ્યું. આ બધું તો સ્વાર્થી લોકો એ કીધું છે. છોકરાઓ તો શું અમે મહાપંડિત અને મનુસ્મૃતિ ને બનાવનાર મનુ મહારાજ સ્વાર્થી? ગુસ્સો ના કરો મહા પંડિત. તમે બનાવેલા ઊંચ અને નીચમાં, છૂત અછૂતમાં તથા ઈશ્વરે બનાવેલા મનુષ્ય અને પશુમાં એક જ આત્મા છે. ચૂપ કર. હજી તારા દૂધના દાંત નથી પડ્યા અને તું એને ધર્મ રક્ષકોને ધર્મ શીખવાડે છે. હું શું શીખવાડીશ તમને? તમે તો બધું જાણતા હોવા છતાં અજાણ્યા બનો છો. ચૂપ કર. અમારી સામે દયાની ભીખ માંગવા આવ્યો છે અને પ્રવચન આપે છે. નીકળી જાય થી કાઢી નાખો અહીંથી. હા નીકળી જાઓ અહીંથી. કાઢી નાખો અહીંથી. કાઢી નાખો. નીકાળો. નીકાળો અહીંથી. નીકાળો. શાંત. આપ કષ્ટ ના લો. અમે પોતે જ વયા જઈએ છીએ. ચલો નીકળો અહીંયાથી. ચલો જાઓ. ભાઈ પથ્થર પર માથું ફોડવાથી શું ફાયદો? ભાઈ ચાલો. ભાઈ ચલો મુક્તા. કહે છે બધાની આત્મા એક જેવી છે. એ જોઈ લે એ ભેંસ. લઈ આવો અહીંયા. તારા જેમ એ ભેંસાનું નામ પણ જ્ઞાનું છે. જ્ઞાનું તો પછી તારી અને એની આત્મા એક જ છે? અરે આ પણ કઈ પૂછવાની વાત છે? મારી અને એની આત્મા તો એક જ છે. આ તો અટલ સત્ય છે. ઓહ તો આ વાત છે. તો પછી જેમ તું બોલે છે એમાં ભેંસને પણ બોલાવી દે તો પછી હું માનીશ કે તારી અને આ ભેંસની આત્મા એક છે. એની મારી તમારી બધાની આત્મા એક જ છે. આપ પોતે જોઈ લો. ઓમ સહસ્ત્ર શીર્ષા પુરુષા. અરે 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 વેદ મંત્ર બોલવાનો અધિકાર તને કોણે આપ્યો? તું મારા વેદોને ભ્રષ્ટ કરવા બેઠો છે. પરમાત્માની પ્રાર્થના કરવાનો તો બધાને અધિકાર છે. ઓમ સહસ્ત્ર શીર્ષા. હું તને આજ્ઞા આપું છું કે વેદ મંત્રનો એક પણ શબ્દ ઉચ્ચારણ નહીં કરતો. શીર્ષા પુરુષા. ચૂપ થઈ જા. ઓમ સહસ્ત્ર શીર્ષા પુરુષા. સહસ્ત્ર સંત જ્ઞાનેશ્વરની. સંત જ્ઞાનેશ્વરની.
संत ज्ञानेश्वरनी संत ज्ञानेश्वरनी संत ज्ञानेश्वरनी संत ज्ञानेश्वरनी ज्ञानेश्वरनी તમારા રૂપમાં સાચે જ ભગવાને અવતાર લીધો છે. તમારા દર્શન કરીને અમે બધા ધન્ય થઈ ગયા પ્રભુ. તમારા ચરણોની ધૂળથી અમારી આ ગાદી ધન્ય થઈ ગઈ. બોલો જ્ઞાનેશ્વર મહારાજ નો જય, સંત જ્ઞાનેશ્વર નો જય. જો તમને યોગ્ય લાગે તો તમે અમને પ્રાશ્ચિત કરીને શુદ્ધ કરી દો. પ્રભુ તમે તો સ્વયં શુદ્ધ છો, અમે તમને શુદ્ધ કરનારા કોણ છીએ? તો પણ આળંદી વાળાના સમાધાન અને સંતોષ માટે હું તમને શુદ્ધિ પ્રમાણપત્ર લખી આપું છું. જ્ઞાનની ગીતાના ગાયક જ્ઞાનેશ્વરને બધાએ કરો પ્રણામ, જ્ઞાનેશ્વરને કરો પ્રણામ. ક્ષમા કરો જ્ઞાનેશ્વર, દયા કરો જ્ઞાનેશ્વર. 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 ક્ષમા કરો જ્ઞાનેશ્વર. તમારો આભારી છું, તમે મારા ઘરને પવિત્ર કર્યું. અમે અભણ લોકોએ તમને બહુ દુઃખ આપ્યું, એના માટે હું બે હાથ જોડીને ક્ષમા માંગું છું. નહીં નહીં શાસ્ત્રીજી, તમે મોટા છો, અમારા પૂજ્ય છો. આજે મારા ઘરે શ્રાદ્ધ છે, તમે ઘરે ભોજન કરીને અમારા પિતૃદેવની આત્માને શાંતિ આપો. આવો. અનર્થ, ઘોર અનર્થ. અરે ગંગાધર શાસ્ત્રી, તારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે કે શું? તું સંન્યાસી પુત્રોને તારે ત્યાં ભોજન કરાવશે? પરંતુ વિશોબાજી, આ બાળકોને શુદ્ધિકરણની પત્રિકા મળી ચૂકી છે. જ્ઞાનદેવે ભેંસના મોઢે વેદ મંત્ર બોલાવ્યો છે. તું બહુ ડફોર શંકર છે શાસ્ત્રી. અરે મૂર્ખ, અરે ભેંસ વૈદ મંત્ર બોલવા લાગશે ને તો શું આપણે ઉચ્ચ બ્રાહ્મણ ઘાસ ખાઈશું કે? જુઓ આ પ્રમાણ પત્રિકા, સ્વયં પેઠણના વિદ્યાધર શાસ્ત્રી આપી છે. શું લખ્યું છે? લખ્યું છે, તમે શુદ્ધ કરવા વાળા કોણ? ઠીક તો છે, પણ આનો અર્થ તો સમજો. ઠીક છે ઠીક છે, હું બધો અર્થ સમજુ છું. લખ્યું છે કે આ છોકરાઓ પ્રાયશ્ચિતથી પણ ઉપર છે, એમને પ્રાયશ્ચિત બતાડ્યું નથી, કરાવ્યું નથી, શુદ્ધ કર્યું નથી, અને એને અમે શુદ્ધ સમજી લઈએ. વાહ, પહેલા અમને ઘરની બહાર નીકાળો. અમે તો વયા જઈશું, પણ આ બ્રાહ્મણોને તો ભોજન કરી લેવા દો. અરે ભોજન ભોજન પછીની વાત છે, પહેલા તમે લોકો અહીંથી બહાર નીકળો. ભોજન કર્યું તો હું અહીંયા જ બેસીને અનશન કરીને મારો જીવ આપી દઈશ. ધર્મ ને માટે હું આજે મારો પ્રાણ આપી દઈશ, અને તમને બધાને બ્રહ્મ હત્યાનું પાપ લાગશે. તમે નિરાશ ના થાવ, અમે લોકો વયા જઈએ છીએ. પ્રભુ, હું તો મોટા ધર્મ સંકટમાં ફસાઈ ગયો છું, કાંઈ જ નથી સમજાતું કે શું કરું શું ના કરું. ચિંતા ના કરો શાસ્ત્રી કાકા, અમારા વયા જવાથી તમારું ધર્મ સંકટ દૂર થઈ જશે. ચલ જ્ઞાનદેવ, પ્રણામ પ્રણામ. હરિયો પ્રણામ. હા ચાલો ભોજન કરીએ, હાલો હાલો હાલો. આખો ઉઘાડો ગુરુદેવ, સાધુડાના છોકરાઓ વયા ગયા છે. આ લ્યો લીંબુના પાણીથી ઉપવાસ તોડી દ્યો. હરિયો હરિયો હરિયો. નહીં, અરે ઉભા રહ્યો. આ રહી તમારી રામબાણ ઔષધિ.
છોકરા જતા રહ્યા, વયા ગયા. મુક્તાની પ્રાર્થના સાંભળ ભાઈ, ભાઈ દરવાજો ખોલી દો, ભાઈ ભાઈ દરવાજો ખોલી દો ભાઈ. ઓમ રામ કૃષ્ણ હરિ, ઓમ રામ કૃષ્ણ હરિ. બેટા, તું આવી રીતે રિસાઈ જઈશ, જગતનું કલ્યાણ કોણ કરશે? ઉઠ બેટા, ઉઠ, કરમ કર, કરમથી મોઢું નહીં ફેરવ, ઉઠ. માં, દરવાજો ખોલો ભાઈ, ભાઈ. ભાઈ, આપણને આ સમાજ નહીં જોઈએ. જ્ઞાન, હિંમત ના હાર. સમાજને તો સાચો રસ્તો બતાડવો છે, પણ આ કઈ રીતે થશે ભાઈ? એક ઉપાય છે, તું સંસ્કૃત ભાષાને આપણી સરળ ભાષામાં સંભળાવ. ચલો અહીંયાથી ચાલીને નિવાસીમાં કાર્ય પૂરું કરશું. નિવાસી, ઠીક છે, આથી આજ મારો ધર્મ અને આજ મારો કર્મ છે. માં, જ્ઞાનદેવ ક્યાં જતો રહ્યો? દુઃખી નહીં થા બેટી, જેની ઉપર ભગવાનનો આશીર્વાદનો હાથ છે એ ક્યાંય પણ ચાલી જાય, એમનું કોઈ કાંઈ ન બગાડી શકે. બેટી, તું જ્ઞાન માટે ભગવાન પાસે રોજ પ્રાર્થના કર, ગીતા પાઠ કર્યા કર. હે કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા. પ્રણામ આચાર્યજી. આચાર્યજી, હવે મને આશીર્વાદ આપો કે હવે હું મારી માતૃભાષામાં ગીતામાનો અનુવાદ કરી શકું, અને તમારી મોટી કૃપા થશે જો તમે આ પુણ્ય કાર્યમાં સહયોગ આપીને જ્ઞાનદેવની સરળ ભાષાને પોતાના લેખાણથી લખો. આ તમારું સૌભાગ્ય છે કે જ્ઞાનદેવની અમૃત વાણી સાંભળી શકું અને એને લખું. પ્રભુ, મને શક્તિ આપો કે મારા રસપ્રદ શબ્દોથી એવી રસિક રચના કરું જે અમૃતથી પણ મીઠી હોય. દ્વિતા સુવિતા કર્તવ્યા તિમન્નૈઃ શાસ્ત્ર વિસ્તરૈઃ યા સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્મનાધુની મુક્તા. ગીતા કર્મ જ્ઞાન ભક્તિનો સૌથી ઊંચું જ્ઞાન, સ્વયં હરિના મુખમાંથી ઉપજ્યું અદ્ભુત શાસ્ત્ર પ્રણામ. માફલેશુ કદાચન યત્ર યોગેશ્વરઃ કૃષ્ણઃ યત્ર પાર્થો ધનુર્ધરઃ તત્ર શિર્વિજયા ભૂતિ ભૂવાનીતિર્મતિર્મમઃ. જહાં કૃષ્ણ હૈ જહાં ધનુર્ધર, વહી હૈ યુક્તિ વહી હૈ શક્તિ. રિદ્ધ
बुद्धि सिद्धि पदी मणि जाए छे जा होए मनवा ईश्वर भक्ति शांताकारं भृजगशयनं पद्मनाभं सुरेशं विश्वाधारं गगन सदृशं मेघवर्णं शुभांगं तमारी ज्ञानेश्वरी तमने अर्पण छे ज्ञानदेव। मारी ज्ञानेश्वरी नहीं आचार्य देव भाई, आ तमारा ज आशीर्वाद अने दीक्षानो प्रसाद छे, आने हूँ तमने ज अर्पण करू छु। धन्य छो ज्ञानेश्वर, आज तमे तमारा माता पिता नो ऋण चुकावी दीधो, एमनी पवित्र आत्माओ आजे तृप्त थई गई हशे। मारी शुभकामनाओ छे के आ सरल गीता भाष्य ने आवनारी पेढ़ी सही मानव धर्म ने ओळखशे, घर घर में आनो पाठ थाय, सर्वे जनाः सुखिनो भवन्तु। भाई ज्ञान, तमारा पवित्र पुण्य प्रचार नो बहार हूँ उपाड़ीश। सोपान, तमे तो मारो दाबो हाथ छो, अने मुक्ता तू? आ तो भविष्य ज बताड़से भाई, निवृत्ति ज्ञानदेव अने सोपान ने बहन पोताना भाई थी पाछळ नहीं रहेशे। धन्य छे के मारी भविष्यवाणी थी के तमे चारो भाई बहन नी कीर्ति सदा इतिहास ना पन्नो पर अमर थई जशे। कर्मण्येवा अधिकारस्ते आम्रफले सुखदाचन। सज्जनो, भगवद गीता मां लख्यू छे कर्मण्येवा अधिकारस्ते आम्रफले सुखदाचन। गुरुदेव, आ तो संस्कृत छे, आनो अर्थ बतावो। अर्थ? अरे मूर्ख, तू कया मूर्ख गुरु नो चेलो छे, आटलू पण नथी जाणतो? गीता नो रूपांतर करीने एनो अर्थ बतावो, ए बहु मोटो अनर्थ छे, बहु मोटो पाप छे। परंतु महाराज, सांभळ्यु छे के निवासामां ज्ञानदेव बधाने सरल भाषामां गीता नुं ज्ञान आपीने मानव धर्म शीखवाड़े छे। अरे तो अहींया शुं काम आव्या छो झक मारवा? जाओ जाओ, ए ज्ञानुनी पासे ए ज बधुं तमने शीखवाड़शे। हां चलो चलो, अरे जाओ जाओ, ज्ञानुनी पास जाशे। गुरुदेव, मारा माटे शुं आज्ञा छे? गुरुदेव, शुं हुं पण वयो जाउं? हाँ हाँ जा, मारा संस्कृत पाठ में विघ्न नहीं नाख, जा जा। हाँ घोर अनर्थ गुरुदेव, तमे मारो त्याग कर दीधो, अबे हूँ क्या जाऊँ? अरे जा, जतो रे पेला ज्ञानु पासे, जहाँ गंगाधर शास्त्री गयो। हाँ गुरु आज्ञा माथा पर सारी छे। जय गुरुदेव, जय गुरुदेव। बेटी राधा, राधा बेटी, ज्ञानदेव आवी रहा छे। શું કહ્યું માં? જ્ઞાનદેવ આવી રહ્યા છે? હા બેટી, એમને લેવા માટે ગંગાધર શાસ્ત્રી નિવાસે ગયા છે। અચ્છા માં, ચલો ચલ। સંત જ્ઞાનેશ્વરની જય! સંત જ્ઞાનેશ્વરની જય! સંત જ્ઞાનેશ્વરની જય! સંત જ્ઞાનેશ્વરની જય! શાસ્ત્રી કાકા, પ્રભુ જ્ઞાનદેવ, અમે નાદાન આણંદીના લોકોને ક્ષમા કરી દો, અમે અભાગ્યા છીએ કે અમારા પોતાના સાચા હીરાને ઓળખી ન શક્યા। આવું નહીં કયો કાકા, તમે ભાવનામાં વહી રહ્યા છો, ઈશ્વર કરે આ ભાવના હંમેશા રહે। આવો પ્રભુ, આણંદીમાં આવી જાઓ, આણંદીના બ્રાહ્મણો તમને લેવા માટે આવ્યા છે, આખું આણંદી તમારા દર્શનનું ઉત્સુક છે। હા જ્ઞાનદેવ, પાછા વળી જાઓ, આણંદીના લોકો તમારા સ્વાગત માટે ઉત્સુક છે। સંત જ્ઞાનેશ્વરની જય! સંત જ્ઞાનેશ્વરની જય! એવો આભાસ થઈ રહ્યો છે કે તમારા મુખેથી અમારી જન્મભૂમિ અમને બોલાવે છે। અમારી માની પોકાર સાંભળીને અમે કેવી રીતે રિસાઈ જઈએ? આચાર્યજી, અમને આજ્ઞા આપો, જવા માટે કેવી રીતે કહું? પ્રભુ, તમારો વિયોગ અમે કેવી રીતે સહન કરી શકીશું? ગુરુદેવ, આ બધો તમારા ચરણોનો પ્રકાશ છે, દરેક હૃદયમાં વસવાળાને ઈશ્વરનું દુઃખ શું, અમને આશીર્વાદ આપો। નમસ્તે શાસ્ત્રી કાકા, અમારી બેન રાધા કેમ છે? અરે મુક્તા, રાધા તો આખો દિવસ તમારા લોકોનું ધ્યાન કરે છે, મોઢામાં ગીતા પાઠ અને મનમાં જ્ઞાનદેવનું ધ્યાન કરે છે, કેવલ જ્ઞાનદેવ। રાધા,
આસુ રાધા, તારી પ્રેરણાએ તો મને સાચા રસ્તાનો માર્ગ દેખાડ્યો છે. તારો સન્માન તો મારે કરવું જોઈએ. આજે મારા મનની વાત પૂરી થઈ છે જ્ઞાનદેવ. રાધાબેન, બેન મુક્તા, મારી સખી, આવ ઘરે માને મળી લઈએ. માજી, અરે બેટી મુક્તા કેટલી મોટી થઈ ગઈ છે. જ્ઞાનની જેમ તું પણ નિર્મોહી થઈ ગઈ છે. શું પોતાની જન્મભૂમિની યાદ પણ નહીં આવી તને? હવે તો હું આવી ગઈ છું માં તમારી સેવા કરવા. ચલો હટો, હું તૈયાર કરીશ ભોજન. સોપ્રામણનું ભોજન એકલી બનાવીશ? આપણે બંને મળીને બનાવીએ. આજ તો કેટલો ખુશીનો દિવસ છે. જ્ઞાનદેવને જનોઈ પહેરાવવામાં આવશે. ॐ भद्रं कर्णेभिः शृणुयां देवा भद्रं पश्यैमाक्षभैरजत्रः स्थिरैरङ्गिष्टुष्टुवाङ्गस्तनुभिर्वशेमहि देहितं जरायु. गोरनर्थ, हाय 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 हाय. अरे आलंदीना ब्राह्मणो, केम आ सन्यासी पुत्रनु जनायु करीने आपणो धर्म भ्रष्ट करो छो? चुप करो विशोभा, आजे ब्राह्मण भोजनमां विघ्न मत नाखो. અરે આ લાગે તમારા બ્રાહ્મણ ભોજન પર. જ્યારે તમે બ્રાહ્મણ નહીં રહો તો તમને ભોજન કોણ કરાવશે મૂર્ખો? અરે છોડો છોડો મને છોડો છોડો. અરે છોડો મને. અરે હું ધર્મ નહીં ડૂબવા દઉં, ધર્મને નહીં ડૂબવા દઉં. સારું થયું ભાંગમાં રંગ ભળતા બચી ગયો. એ ગુરુદેવ પ્રણામ. આજથી હું તમારો ચેલો નહીં ને તમે મારે ગુરુ નહીં. જય હો ગુરુદેવ, જય જય રાધે કૃષ્ણ. વિશોભાની વાત પર ધ્યાન નહીં આપો જ્ઞાનદેવ. આ કટ્ટરપંથી છે, એને સહી માર્ગ પર લાવવો કઠણ છે. કોઈ કઠિન નથી શાસ્ત્રી કાકા. જ્યારે કઠિન ભાષાની ગીતા જ્ઞાનેશ્વરી જેવી સરળ અને મીઠી ભાષામાં લખી શકાય તો વિઠોબા જેવા કટ્ટરપંથીઓને સરળ હૃદય બનાવી દેવા કોઈ કઠિન કાર્ય નથી. ભાઈ, હું કાલથી જ એક એવા પંથની સ્થાપના કરીશ જેમાં જાત પાતના જૂઠા ભેદભાવને ભૂલીને સંસારના સમસ્ત પ્રાણીઓ એકતા, પ્રેમ અને માનવતાને જ પોતાનો ધ્યેય માનીને ઘર ઘરમાં માનવતાનો પ્રચાર કરીને ગીતામાં બતાવેલા ભક્તિ, જ્ઞાન અને કર્મના રસ્તા ઉપર ચાલી શકીએ. એ પંથનું નામ હશે વારકરી પંથ, જેની ધજા લઈને બધા એક સાથે કહેશે જય રામ કૃષ્ણ હરિ, જય રામ કૃષ્ણ હરિ, જય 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 જય રામ કૃષ્ણ હરિ.
શાંત થઈ જાઓ વિઠુબા, શાંત થઈ જાઓ. હું તમને મહાન યોગી ચાંદદેવ ની શરણમાં લાવ્યો છું. ચાંદદેવ? કોણ ચાંદદેવ? સાવધાન, સાવધાન! 1400 વર્ષની ઉંમર વાળા અમારે ગુરુદેવ યોગીરાજ ચાંદદેવ આવી રહ્યા છે. આજ એમની સમાધિ ભંગ કરીને પતાળ લોક થી પૃથ્વી પર પધારી રહ્યા છે. સાવધાન, સાવધાન! જય હો ગુરુદેવ. આજ એક નવા ભક્તના પ્રાણ સંકટમાં છે. આ એક ચમત્કારી આગમાં બળી ગયા છે, એમના ઉપર દયા કરો ગુરુદેવ. ચમત્કારી આગ? આનંદીના જાદુગર, જ્ઞાનેશ્વરની અગ્નિનો પ્રભાવ છે યોગીરાજ. અગ્નિનો પ્રભાવ છે. જ્ઞાનેશ્વર? કોણ છે આ જ્ઞાનેશ્વર? એ જ અવધૂત જે એના નવા માનવ ધર્મનો પ્રચાર કરીને આનંદીને ભ્રષ્ટ કરી રહ્યો છે. યોગીરાજ, હવે તમે જ સનાતન ધર્મનો ઉદ્ધાર કરો. પહેલા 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 બ્રાહ્મણનો જીવ બચાવો. પહેલા બ્રાહ્મણનો જીવ બચાવો યોગીરાજ. ચિંતા નહીં કરો બ્રાહ્મણ, મારા જીવતા જીવત તારા પ્રાણ નહીં જાય. મારી યોગ શક્તિની આગળ યમના ચમત્કારને પણ ભ્રમ થઈ જાય છે. જય યોગ શક્તિ! હું જલી ગયો, હું બળી ગયો, હું બળી ગયો, હું બળી ગયો. મને લઈ જાઓ અહીંયાથી, મને લઈ જાઓ, હું બળી રહ્યો છું. આ શું? મારી યોગ શક્તિનો પ્રભાવ નાકામ થઈ ગયો? કોણ છે આ જ્ઞાનેશ્વર? જય યોગ શક્તિ! જીવન મરણ હાથ હરિના, કે માનવ અંજાન. તું છે કોણ, ક્યાં જવાનું છે? પોતાને ઓળખ. પણ બીત રહ્યું છે જીવન,
पल पल बीती रह्यू छे जीवन शू काम करू अभिमान रे राम जपो हरि नाम जपो तू बे दिवस नो मेहमान रे पल पल बीती रह्यू छे जीवन शू काम करू अभिमान रे राम जपो हरि नाम जपो तू बे दिवस नो मेहमान रे पल पल बीती रह्यू छे जीवन जग हस तू हतू अवताने साथे असुवन कोयू हवे जाओ तो एवी रीते जाओ के तू हसे अने जग रोवे के तू हसे अने जग रोवे ज्ञान न रस्ता पर चालता चालता ज्ञान न रस्ता पर चलता चलता जीवन बन से महान रे राम जपो हरि नाम जपो तू बे दिवस नो मेहमान रे पल पल बीती रह्यू छे जीवन शू काम करू अभिमान रे राम जपो हरि नाम जपो तू बे दिवस नो मेहमान रे पल पल बीती रह्यू छे जीवन मेहमान रे पल पल बीती रह्यू छे जीवन शू काम करू अभिमान रे राम जपो हरि नाम जपो तू बे दिवस नो मेहमान रे राम जपो हरि नाम जपो तू बे दिवस नो मेहमान रे पल पल बीती रह्यू छे जीवन સનાતન ધર્મનો અવાજ સાંભળો અહીંયા આવો અહીંયા આવો કેમ આ જ્ઞાનદેવના ચેલા બનીને દુનિયામાં અધર્મ ફેલાવી રહ્યા છો શેતાનની વાત પાવીને શું કામ પોતાની જાતને મોતની તરફ ધકેલી રહ્યા છો આ પંથને છોડો આપણા સનાતન ધર્મને ઓળખો આમાં જ તમારું કલ્યાણ છે કયો ધર્મ યોગીરાજ ચાંદદેવ મહારાજનો સનાતન ધર્મ યોગીરાજની આજ્ઞા છે કે તમે આ પાખંડી સાધુથી દૂર રહો ચુપકાર અમારા સંત જ્ઞાનેશ્વરને પાખંડી કહે છે ચાંદદેવ કે ભાનદેવ આ છે કોણ મોટો ગામદેવ એ અમારા ગુરુદેવને આવા શબ્દો ના કહો નહીં તો તમારા મોઢામાં કીડા પડી જશે જો અમારા ગુરુદેવને ગુસ્સો આવ્યો તો તમારું આણંદી ગામ ભસ્મ થઈ જશે અમારા આણંદી ગામને ભસ્મ કરવા આવ્યો છે મારો સાલાને મારો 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 નહીં મારો આમને આ પણ પરમેશ્વરનો સ્વરૂપ જ છે તમારા ભાઈ જ છે નહીં મારો છોડી દો આમને જવા દો ગભરાશો નહીં જાઓ
જઈને તમારા ગુરુદેવને મારા પ્રણામ કહેજો. જ્ઞાનેશ્વરના ભક્તોએ મારા શિષ્ય સાથે દુર્વ્યવહાર કર્યો. પણ ગુરુદેવ, એ લોકોએ તો મારી જાન બચાવી, નહીં તો અમે લોકો ઉપર પહોંચી ગયો. અને ગુરુદેવ, જ્ઞાનેશ્વરે તમને પ્રણામ કીધા છે. પોતાનું અપમાન કરવા વાળાને માફ કરી દીધા અને મને પ્રણામ કહ્યું, તો આ જ્ઞાનેશ્વર કોઈ યોગી લાગે છે. ઠીક છે, હું એને કાગળ લખીને અહીંયા બોલાવીશ. હે ભગવાન, હવે મારું શું થશે? બે ના ઉપર પગ રાખવા વાળાનો શું દશા થાય છે? આ દશા થાય છે, આ દશા થાય છે. ચિંતા નહીં કરો ભક્ત, ચિંતા નહીં કરો. હવે લાગે છે સંત જ્ઞાનેશ્વર અહીંયા આવીને તમારી દુઃખ દૂર કરશે. અરે તો પછી તું મને અહીંયા કેમ લઈ આવ્યો? મને લઈ જા એની પાસે, મને લઈ જાવ એની પાસે. ચૂપ કરો, નહીં તો યોગીરાજ ક્રોધિત થઈ જશે. ક્રોધ, ક્રોધ, ક્રોધ! શું તારા યોગીરાજ પાસે ક્રોધ જ ક્રોધ છે? બોલો ગુરુદેવ, પત્રિકામાં શું લખું? લખો, ખૂબ ખૂબ આશીર્વાદ. અરે, ખૂબ ખૂબ આશીર્વાદ? નહીં નહીં, ઉભો રહે. એક યોગીને આશીર્વાદ કેવી રીતે લખું? લખો, પૂજ્ય યોગીરાજ. આ શું ગુરુદેવ, હજી તો એના દૂધના દાંત પણ નથી તૂટ્યા અને આપણે એને યોગીરાજ લખીએ? ઠીક છે, ઠીક છે, હું એને કાંઈ નહીં લખું. એને કોરો કાગળ જ મોકલી દો. એને જે સમજવું હશે સમજી જશે અને એની પરીક્ષા પણ થઈ જશે. જેવી ગુરુદેવની આજ્ઞા. જ્ઞાનદેવ મહારાજ, 1400 વર્ષની ઉંમર વાળા અમારા પૂજ્ય ગુરુદેવ ચાંગદેવે આ પત્રિકા તમને મોકલી છે અને એનો જવાબ તમારી પાસે માંગ્યો છે. આ શું, કોરું કાગળ? લાગે છે 1400 વર્ષ તપસ્યા કર્યા પછી પણ ચાંદદેવ કોરા કાગળની જેમ કોરા જ રહી ગયા. સારું છે કે કોરું કાગળ મોકલ્યું છે, એમાં જે રંગ ભરી દઈશું તે ખીલી ઉઠશે. આ કોરો કાગળ ચાંદદેવના મનનો નમૂનો છે. હું સાચો જવાબ લખી દઉં છું. ભાઈ, 1400 વર્ષ જીવવાનું રહસ્ય શું છે? 1400 વર્ષ કે, એ તો 14000 વર્ષ જીવિત રહે તો પણ આશ્ચર્યની વાત નથી. આવું કેમ ભાઈ? એ ચાંદદેવની હઠયોગ સિદ્ધિનો પ્રભાવ છે. જ્યારે પણ મૃત્યુ આવે છે તો એ પોતાના પ્રાણ શરીરમાંથી બહાર કાઢીને સમાધિમાં જતા રહે છે અને કાળને ટળી જવાથી આત્માને ફરીથી શરીરમાં પ્રવેશ કરાવી દે છે. ત્યારે તો આ મહાકાળને પણ ધોકો આપે છે. આ હઠયોગ છે મુક્તા, કઠિન સાધનાથી એની સિદ્ધિ પ્રાપ્ત થાય છે. તો આપણે બધા હઠયોગની સાધના કરીએ? નહીં સોપાન, કૃતિના વિરુદ્ધ હઠધર્મી થવું ઈશ્વરની રચના અને એના નિયમોનું અપમાન કરવું છે. યોગીરાજ ચાંદદેવ માટે આ જવાબ છે. યોગીરાજજી, એક સમાચાર બીજો છે. શું? તમારા વિશોબા અમારા ગુરુદેવના ચરણોમાં છે. કેમ? કોઈ ચમત્કારી આગમાં બળીને અધબરા થઈ ગયા છે. ત્યાં સુધી કે અમારા ગુરુદેવ પણ એમને સાજા નહીં કરી શક્યા. હા? વિશોબા કાકા? ઘરવાળોને મળવા માટે વિશોબાના પ્રાણ એમમાં અટકી રહ્યા છે. કર્મનું ફળ તો ભોગવવું જ પડે છે, ચાહે સત્કર્મ હોય કે દુષ્કર્મ. ક્ષમા કરવું તો ઈશ્વરના વશની પણ વાત નથી. એને કહી દેજો કે જો એ સાચા મનથી પશ્ચાતાપ કરશે તો એના બધા કષ્ટો દૂર થઈ જશે. જી યોગીજી. એ હજી સુધી જીવતા હશે તો જરૂર કહી દેશું. પ્રણામ ગુરુજી. હે ભગવાન, ક્યાં ક્યાં હશે મારા સ્વામી? માં, માં ક્યાં સુધી આવી રીતે ભૂખી રહીશ? લે, થોડું દૂધ પી લે. નહીં બેટી, નહીં. બાપુ, તમે અચાનક ક્યાં જતા રહ્યા?
જો તું આ રીતે ખાસે પીશે નહીં તો હું અંચન લઈને પ્રાણ ત્યાગી દઈશ. બેટી તો લે, દૂધ પી લે. લે રાધા, રાધા મુક્તા, રાધા, રાધા મુક્તા બહેન. બેન, તારા બાપાના પ્રાણ સંકટ થયું. શું થયું એમને? કાકા ચાંદેવ પાસે છે. ચાંદેવ? હા, તમને જોવા માટે એમના પ્રાણ અટકી રહ્યા છે. નહીં નહીં સ્વામી, સ્વામી તો એનું પંડિત્ય દેખાડવા માટે એ છોકરાએ ધર્મશાસ્ત્રને ચોરીને આટલું બધું લખી મોકલ્યું. તો આ પત્રિકાનો જવાબ ગુરુદેવ? જવાબ કોઈ નહીં, હું જાતે જાલંદી જઈને એને જાતે પૂછીશ. મને આ પત્રનો અર્થ સમજાવે, નહીં તો મારો શિષ્ય બની જાય. અતિ ઉત્તમ ગુરુદેવ, ધન્ય છો, ધન્ય છો. કાલે સૂર્યોદયની સાથે જ હું આલંદીની તરફ પ્રસ્થાન કરીશ. તમે બધા જ મારી સાથે ચાલશો, જેનાથી એ કાલનો છોકરો મારો વૈભવ જોતો જ રહી જાય. યોગીરાજ ચાંદે મહારાજ નો જય! યોગીરાજ ચાંદે મહારાજ નો જય! રક્ષા કરજો પ્રભુ. અગર એક વખત જ્ઞાનદેવના દર્શન થઈ જાય તો હું સુખેથી મારો જીવ આપી શકીશ. તો હું સુખેથી મારો જીવ આપી શકીશ. સુખેથી મારો જીવ આપી શકીશ. જય સૂર્ય દેવતા. યોગીરાજ, યોગીરાજ, જ્ઞાનદેવ, મહાયોગી ચાંદદેવ તમને મળવા આવે છે. અત્યાર સુધી તો એ આણંદની સીમા તો પહોંચી ગયા છે. અને ખબર છે એમની સવારી કોણ છે? સિંહ. જળ, વાયુ, આકાશ, માટી બધામાં ઈશ્વરનો નિવાસ છે. આ માટીની દીવાર જ આપણને એમની પાસે પહોંચાડી દેશે. જય યોગીરાજ ચાંદ દેવ મહારાજ નો જય.
યોગીરાજ ચાંદે મહારાજ નો જય. ચાંદે મહારાજ નો જય. યોગીરાજ ચાંદે મહારાજ નો જય. જય જય. યોગીરાજ ચાંદે મહારાજ નો જય. જય યોગ શક્તિ. માફી જ્ઞાનદેવ, માફી. અભિમાનથી વશ મારાથી તમને ઓળખવામાં ભૂલ થઈ ગઈ. નહીં નહીં યોગીરાજ, તમે મારાથી મોટા છો. મારા જીવનના 1400 વર્ષ આમ જ વ્યર્થ થઈ ગયા. તમે મને તમારો શિષ્ય બનાવીને શિક્ષા આપો ગુરુદેવ. શિક્ષા નહીં યોગીરાજ, કેવલ સુવિચાર. જે મારા ગુરુદેવ નિવૃત્તિ નાથથી શીખું છે. યોગીરાજ, જ્ઞાન ભક્તિ અને કર્મથી કોઈ ઊંચું નથી. નીચ ઊંચના જૂઠા ભેદભાવ ભૂલીને પ્રાણી માત્રને પ્રેમ કરવો, એ જ માનવતા છે, એ જ સાચો માનવ ધર્મ છે. આના જ પ્રચારથી દરેક જણનું જીવન સફળ થઈ જશે. તમારા આ પ્રચારમાં હું તમને મદદ કરીશ. આજથી મારો ક્રોધ, અભિમાન, ગુરુદેવ તમારા ગુરુ મંત્રથી ભસ્મ થઈ ગયો. યોગી મહારાજ, અમારા વિશ્વા કાકા ક્યાં છે? એ તો તમારી શરણમાં ગયા હતા. વિશોભાને તો હું મારી યોગ શક્તિથી પણ ઠીક નહીં કરી શક્યો. ગુરુદેવ, અગર તમે ચાહો વિશોભાને માફ કરીને સારો કરી શકો છો. ક્ષમા કરો યોગીરાજ, ખાલી પશ્ચાતાપથી. ક્ષમા તો ભગવાન પણ નહીં કરે. જે પ્રકાર અગ્નિમાં તપીને સોનું ઘરણા બની જાય છે, એ જ પ્રકાર પશ્ચાતાપની અગ્નિમાં તપીને વિશોભા શુદ્ધ થઈ રહ્યા છે. મારી આંખો ખુલી ગઈ. મને માફ કરી દો જ્ઞાનદેવ, મને માફ કરી દો, માફ કરી દો પ્રભુ, મને માફ કરી દો, માફ કરી દો. એક વખત મને દર્શન આપી દો, મને દર્શન આપો સ્વામી. બાબા, બાબા, શું થઈ ગયું? બાબા, બાબા, સ્વામી, બાબા, સ્વામી, આ તમને શું થઈ ગયું? સ્વામી, અમારા પાપની સજા છે. મેં માનવતા અને માનવ ધર્મને આગ લગાડવાનું કોશિશ કરી. સ્વામી, આવે આગે મને સળગાવી દીધો. નહીં, હું મરી જઈશ. નહીં નહીં, મરી જઈશ બાબા. નહીં સ્વામી, આવું નહીં. બાબા, હું તમને જ્ઞાનદેવની પાસે લઈ જાઉં છું. એ બહુ દયાળુ છે, એ તમને જરૂર ક્ષમા કરી દેશે. બાબા, જ્ઞાનદેવ, જ્ઞાનદેવ લઈ જાઓ, મને જ્ઞાનદેવ પાસે લઈ જાઓ. ઉઠો બાબા, ચલો ચલો લઈ જાઓ, મને ત્યાં એની પાસે લઈ જાઓ, એની પાસે. જ્ઞાનદેવ, જ્ઞાનદેવ.
ભાઈ, હવે મારું કાર્ય સંપન્ન થયું. ઈશ્વરની ઈચ્છા છે કે હવે હું સમાધિ લઈ લઉં. સમાધિ? જ્ઞાનદેવ, હજી તો તમારા જીવનના 22 વર્ષ પણ પૂરા નથી થયા. ગુરુદેવ, શું સૂર્યોદયની સાથે સૂર્યાસ્ત થઈ જશે? યોગીરાજ, જ્યારે હું આવ્યો હતો ત્યારે સંસારમાં બધીએ બાજુ અંધકાર હતો. ધર્મના નામ પર માણસોએ માણસાઈ ખોઈ બેઠી હતી. પરંતુ હવે ચારે બાજુ પ્રેમ અને સમાનતાનું રાજ્ય ફેલાઈ ગયું છે. આ બધી તમારી કૃપા દ્રષ્ટિ છે. અગર તમે અમને છોડીને જતા રહ્યા તો અમારું માર્ગદર્શન કોણ કરશે? આવા વાળી પેઢીને સમાજ પોતે જ સાચો માર્ગ દેખાડશે. હું તો એક નિમિત્ત માત્ર હતો. આજે મારી આત્માથી પરમેશ્વરના અંતરમિલનનો તહેવાર છે. આ પવિત્ર તહેવારને આંસુઓથી નહીં, આનંદથી મનાવો. માનવતાના આ સેવકને રોઈને નહીં, હસીને વિદા કરો, જેથી એની આત્માને તમારાથી વિખૂટા પડવાનો કષ્ટ ન થાય. હસીને વિદાય આપો. સર્વે જના સુખીના ભવંતુ. આજે માનવની ધજા આખા રાષ્ટ્રમાં ફેલાઈ રહી છે. પણ ભાઈ, રાધાને તો આવી જવા દો. મુક્તા, તું તો મુક્તા છે. રાધાના મનને વિરહની ભાવનાથી મુક્ત કરવા એ તારું કામ છે. તમારા પ્રતિ રાધાની ભક્તિ અટલ છે.
करो ज्ञानेश्वर, दया करो ज्ञानेश्वर। चलो परमेश्वर संत ज्ञानेश्वर नी जे, संत ज्ञानेश्वर नी जे, संत ज्ञानेश्वर नी जे, संत ज्ञानेश्वर नी जे, ज्ञानेश्वर देव, ज्ञानेश्वर, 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 संत ज्ञानेश्वर, संत ज्ञानेश्वर Thank you.
जय जय राम कृष्ण हरि।